આજે આપણે બટેટામાંથી ફટાફટ 10 મિનિટમાં બની જાય એવો ક્રંચી નાસ્તો બનાવીશું, જેને બાળકો વધુ પસંદ કરશે અને સાવ ઓછી સામગ્રીમાં બનાવી શકાય છે. નમસ્કાર ફ્રેન્ડ્સ, હિરલ્સ ફૂડમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું પોટેટો વેજ, જે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકાય છે. પોટેટો વેજીસ બનાવવા માટે મેં અહીં સરસ રીતે ધોઈને 4 બટેટા લીધા છે. તેને આવી રીતે વચ્ચેથી કટ કરીને 1 બટેટામાંથી 8 ભાગ થાય તેવી રીતે સ્લાઈસ બનાવી લઈશું. હવે બધી સ્લાઈસ બની ગઈ છે તો તેને પાણીથી 2 વાર સરસ રીતે ધોઈ નાખશું. હવે એક પેન લઈ તેમાં 1.5 ગ્લાસ જેટલું પાણી ગરમ કરવા મૂકી દઈશું. ચપટી નમક એડ કરીશું જેથી નમકનો ટેસ્ટ સ્લાઈસમાં સરસ રીતે બેસી જાય અને આવી રીતે ઢંકણ ઢાંકી દઈશું. હવે પાણી ગરમ થઈ ગયું છે તો તેમાં બધી સ્લાઈસ ઉમેરી દઈશું. હવે તેને ઢાંકી દઈશું અને મીડિયમ ફ્લેમ પર 5-7 મિનિટ સુધી બફાવા દઈશું. સ્લાઈસ 80% બફાય ત્યાં સુધી જ બાફવાની છે, વધુ બફાઈ ન જાય તેનું ધ્યાન રાખીશું. હવે સરસ રીતે બફાઈ ગઈ છે તો તેને 1 પ્લેટમાં નીકાળીને વરાળ નીકળી જાય ત્યાં સુધી ઠંડી કરી લેશું. ચિપ્સ ઠંડી થાય ત્યાં સુધીમાં આપણે પેસ્ટ તૈયાર કરી લેશું. પેસ્ટ બનાવવા માટે આટલી સામગ્રી જોઈશે, તે માટે મેં અહીં 4 ચમચી મેંદાનો લોટ, 2 ચમચી કોર્નફ્લોર, સ્વાદ અનુસાર નમક, 2 ચમચી લીલા ધાણા, ચીલી ફ્લેક્સ, પીઝા મિક્સ ને મરી પાવડર લીધો છે. સૌથી પહેલાં એક વાસણ લઈ તેમાં મેંદાનો લોટ, કોર્નફ્લોર, મરી પાવડર, પીઝા મિક્સ, લીલા ધાણા, સ્વાદ અનુસાર નમક, ચીલી ફ્લેક્સ, બધું ઉમેરીને સરસ રીતે મિક્સ કરી લેશું. હવે પાણી ધીમે ધીમે એડ કરીને તેની સરસ રીતે પેસ્ટ બનાવી લઈશું. હવે પેસ્ટ બની ગઈ છે. પેસ્ટ વધુ પતલી કે જાડી ન રહે તેનું ધ્યાન રાખીશું. હવે આપણે તરવા માટે તેલ ગરમ કરવા મૂકી દઈશું. તેલ ગરમ થઈ ગયું છે કે નહીં તે ચેક કરી લેશું. હવે તેલ સરસ રીતે ગરમ થઈ ગયું છે અને બટેટાની સ્લાઈસ પણ ઠંડી થઈ ગઈ છે તો તેને પેસ્ટમાં આવી રીતે બોળીને તરી લેશું. સ્લાઈસને 1 મિનિટ સુધી એમ જ રહેવા દઈશું. 1 મિનિટ થઈ જાય પછી આવી રીતે બધી બાજુ ફેરવતા રહીશું. વેજીસને તરતા 4-5 મિનિટ જેટલો સમય લાગે છે. વેજીસ ઉપરથી સહેજ ગોલ્ડન કલરની થાય ત્યાં સુધી તરતા રહીશું. હવે વેજીસ ગોલ્ડન બ્રાઉન કલરની થઈ ગઈ છે તો તેને 1 પ્લેટમાં નીકાળી લેશું. આવી રીતે આપણે બાકીની બધી વેજીસ તરી લેશું. હવે વેજીસને વધુ ક્રંચી બનાવવા માટે તેને ફૂલ ગરમ ઓઇલમાં બીજી વાર પણ તરી લેશું.
હવે વેજીસ તરાઈને તૈયાર છે, તેના પર થોડું મોઝરેલા ચીઝ એડ કરીશું। વેજીસ ગરમ હોય ત્યારે જ ચીઝ એડ કરીશું જેથી ચીઝ ઓગળી જાય। હવે ચીઝી પોટેટો વેજીસ બનીને તૈયાર છે। ચીઝ એકદમ ઓપ્શનલ છે, તમે તેને ચીઝ વગર પણ સર્વ કરી શકો છો। હવે પોટેટો વેજીસને ટોમેટો કેચપ સાથે સર્વ કરીશું। જો તમને મારી રેસીપી સારી લાગી હોય અને આગળ પણ આવી રેસીપી જોવા માંગતા હોય તો મારી ચેનલને લાઇક શેર સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકનને દબાવો જેથી મારી રેસીપીનું નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી રહે। થેન્ક્સ ફોર વોચિંગ એન્ડ સ્ટે હેલ્ધી।